સમગ્ર દેશભરમાં શરૂ થઈ ગયું છે। કોરોનાની ત્રીજી લહેરની સંભાવના એ જોતા એવું લાગે છે કે વેક્સિનેશન મહાઅભિયાન એ અતિ આવશ્યક છે। સદનસીબે ગુજરાતમાં પર મિલિયન એટલે કે પોપ્યુલેશનના પ્રમાણમાં દેશમાં સૌથી મોખરે છે। લગભગ 2.25 કરોડ ડોઝ સારા 6 કરોડની જનતામાં 2.25 કરોડ ડોઝ આપણે આપી દીધા છે અને સમગ્ર દેશમાં ગુજરાત બધાથી વેક્સિનેશનમાં ખૂબ આગળ છે। ગઈકાલે 185 કેસ માત્ર આવ્યા હતા, જે આટલા વખતમાં સૌથી લોએસ્ટ છે। ગુજરાતમાં 5000 વેક્સિન સેન્ટર ઊભા કર્યા છે અને દરરોજ લગભગ 5 લાખ લોકો વેક્સિન લે એવા લક્ષ્યાંક સાથે આપણે આગળ વધીએ। અમિતભાઈ શાહ અહીંયા આપણી વચ્ચે આવ્યા છે। સરખેજ ગાંધીનગર હાઈવે 3 ઓવરબ્રિજ જે બની ગયા છે એનું લોકાર્પણ એમના શુભ હસ્તે થવાનું છે। લગભગ 80 કરોડના ખર્ચે વૈષ્ણવ દેવી સર્કલ, ખોડિયાર કન્ટેનર ડેપો પાસે રેલવે ઓવરબ્રિજ, આ ત્રણેય ઓવરબ્રિજોનું આજે 80 કરોડના ખર્ચે જે બંધાણા છે અને અમદાવાદ ગાંધીનગર વચ્ચેનો હાઈવે એનો ટ્રાફિક એની સમસ્યા કાયમી નિરાકરણ ગુજરાત સરકારે કર્યું છે। હવામાં છે, કોઈ વિસ્તરણની વાત નથી, કોઈ મોટી ગંભીર વાત નથી। સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ।